કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણી મોહનથાળ. મેં અહીંયા મોહનથાળ બનાવવા માટે ચણાનો લોટ લીધો છે, સાકર લીધી છે, ઘી લીધું છે, દૂધ લીધું છે, એલચીનો ભૂક્કો લીધો છે અને બદામ લીધી છે. તો પહેલાં આપણે ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ આપણે કરકરો લેવાનો છે. તો ધાબો દેવા માટે પહેલાં આપણે દૂધ લઈ લઈએ. હવે આપણે ઘી લઈને ધાબો દઈ દઈએ. ઘી અને દૂધનો ધાબો દઈને આપણે લોટને આવી રીતે જરા દબાવીને ઢાંકી દેવાનો. હવે આપણે ઢાંકીને અડધો કલાક રહેવા દઈએ. હવે આપણે જોઈ લઈએ, આપણા લોટને અડધો કલાક થઈ ગયો છે. જો આપણા લોટમાં ઘી અને દૂધ સેટ થઈ ગયું છે. ધાબો દેવાથી આપણો મોહનથાળ કણીદાર થાય છે. હવે આપણે લોટને છૂટો કરીને ચાળી લેવાનો. ચાયણો આપણે જાડો લેવાનો છે. આપણે ચાળીએ ત્યારે લોટમાં કણી જેવું લાગે તો આપણે થોડું હાથેથી છૂટો કરીને ચાળી લેવાનું. જો લોટ આપણો ચડાઈ ગયો છે, કેવો કણીદાર લાગે છે. હવે આપણે લોહીયામાં ઘી મૂકીને લોટને શેકી લઈએ. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં લોટ નાખીને શેકી લઈએ. લોટને આપણે ધીમા તાપે શેકવાનો, નીચે બેસી ન જાય એટલે આપણે તેને હલાવતું રહેવાનું. આપણો લોટ શેકાવા લાગ્યો છે. લોટને આપણે બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. આપણા લોટને હજી થોડી વાર શેકાવા દેવો પડશે. જો આપણા લોટમાં કલર આવવા લાગ્યો છે અને લોટ પણ કણીદાર થવા લાગ્યો છે.
હવે આપણા લોટમાં કલર આવી ગયો છે અને લોટ આપણો શેકાઈ ગયો છે. આ રીતે તમે લોટ શેકશો તો તમારે કલરની જરૂર નહીં પડે. હવે આપણે લોટને ઠંડો કરવા મૂકી દઈએ. હવે આપણે મોહનથાળ માટે ચાસણી બનાવી લઈએ. જેટલો આપણે લોટ હોય ને એટલો જ આપણે સાકર લેવાની છે. તમારે વધારે જોઈએ ગળ્યું તો વધારે લેવાની. હવે આપણે સાકરમાં પાણી નાખી દઈએ. ચાસણીમાં આપણે સાકર ડૂબે એટલું પાણી લેવાનું છે. ચાસણીને આપણે હલાવતું રહેવાનું. ચાસણી થાય ત્યાં સુધી આપણે થાળીમાં થોડું ઘી લગાવી દઈએ. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ. મોહનથાળમાં ચાસણી આપણે એક તારની કરવાની છે. એક તાર થાય ત્યાં સુધી આપણે ચાસણીને હલાવવાનું અને ચેક કરી લેવાનું. હજી આપણી ચાસણી નથી થઈ. ચાસણીને હજી વાર છે. હજી આપણી ચાસણીને થોડું હલાવતું રહેવાનું છે. ચાસણીને હજી વાર છે. જો હવે આપણી ચાસણી એક તારની થઈ ગઈ છે. ચાસણીને આપણે લોટમાં મિક્સ કરી દઈએ. જો આપણો મોહનથાળ ચાસણીમાં કેવો મિક્સ થવા લાગ્યો છે અને જામવા લાગ્યો છે. હવે આપણે મોહનથાળમાં એલચીનો પાવડર નાખી દઈએ અને કટ કરેલી બદામ નાખી દઈએ.
હવે આપણે મોહનથાળને થાળીમાં ઢાળી દઈએ. આપણે ઉપર થોડો એલચીનો પાવડર અને બદામ ગાર્નિશ કરી લઈએ. બદામ નાખીને આપણે મોહનથાળને થોડો ઠંડો થવા દઈએ. હવે આપણો મોહનથાળ ઠંડો થઈ ગયો છે. આપણે તેના પીસ કરી લઈએ. મોહનથાળના ઠંડો થઈ ગયા પછી સરસ પીસ થાય છે. જો આપણો મોહનથાળ કેવો સરસ બની ગયો છે. કલર પણ કેવો સરસ આવ્યો છે. જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.